હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં। આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી 100 ગુણોથી ભરપૂર આમળાનો જ્યુસ। તો ફ્રેન્ડ્સ, આ જ્યુસ એટલું સ્વાદિષ્ટ બને છે ને કે ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવશે। તો વિડીયો પૂરેપૂરો જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે। તો ચાલો બનાવીએ 100 ગુણોથી ભરપૂર આમળાનું જ્યુસ। તો હેલ્ધી અને ટેસ્ટી આમળાનું જ્યુસ બનાવવા માટે અહીં અમે 3 નંગ આમળા સારી રીતે ધોઈ અને લીધેલા છે। પહેલા આપણે આમળા સમારી લેશું। આમળા છે ને ઓલ ઇન વન વસ્તુ છે। આંખની રોશની વધારે, સ્કિન લાઇટ કરશે, વાળનો ગ્રોથ વધારશે, ખરતા વાળ અટકાવશે, ઘણા બધા રોગો સામે આમળા રક્ષણ આપે છે। તો આમળાનું સેવન ખાસ કરવું જોઈએ। આ રીતે આપણે આમળા સમારી લેશું। સમારેલા આમળા મિક્સર જારમાં લઈ લેશું। આમળાની સાથે ફ્રેશ સમારેલા ફુદીનાના પાન લેશું। ફુદીનાના પાન પણ સારી રીતે ધોઈ અને પછી જ ઉપયોગમાં લેવાના। આમળા અને ફુદીનાનું કોમ્બિનેશન બહુ સરસ રહે છે અને જ્યુસ એકદમ ટેસ્ટી બને છે। સ્વીટનેસ માટે તમે ગોળ પણ ઉમેરી શકો છો અને મધ પણ ઉમેરી શકો છો। અત્યારે આપણે ગોળનો ઉપયોગ કરી અને આ જ્યુસ તૈયાર કરશું। તો 3 ચમચી જેટલો ગોળ લીધેલો છે। 3 આમળા સાથે 3 ચમચી જેટલો ગોળ ઉમેરશો એટલે તમારું જ્યુસ એકદમ પરફેક્ટ તૈયાર થશે। હવે આની સાથે થોડું જ પાણી ઉમેરી અને આપણે પીસી લેશું। જો વધારે પાણી ઉમેરી દેશો ને તો આમળા જ ઘડીકમાં પીસાશે નહીં, એટલે પહેલાં આપણે થોડું પાણી ઉમેરી અને આમળા પીસી લેવાના। અહીં આમળો અને ફુદીનો આપણે સારી રીતે પીસી લીધું છે। આદું તમે આમાં ઉમેરી શકો છો। જ્યારે તમે આમળા પીસો ને ત્યારે આદુનો ટુકડો ઉમેરી દેવાનો। હું આદું ઉમેરતા ભૂલી ગઈ હતી એટલે મેં અત્યારે આદુનું છીણ લીધેલું છે। એકાદી વખત મિક્સરમાં ક્રશ કરશું ને એટલે આદુનું છીણ આપણે આમળા ફુદીનાના મિક્સર સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે। અહીંયા આમળા ફુદીના સાથે આદુ પણ એકદમ સરસ ક્રશ થઈ ગયું છે। હવે વધારાનું આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું। તમે ઈચ્છો તો આ જ્યુસ ગાળ્યા વગર પણ સર્વ કરી શકો છો, પણ ગાળીને સર્વ કરશો ને તો નાનાથી મોટા બધાને પસંદ આવશે। અહીંયા મેં બાઉલ ઉપર ગળણી રાખેલી છે। પીસેલું જ્યુસ આપણે ગળણી ઉપર નાખી દેશું અને મિક્સરમાં થોડું વધારે પાણી ઉમેરી અને મિક્સરમાં રહેલું થોડું ઘણું જ્યુસ છે એ પણ લઈ લેશું। દરરોજ માત્ર 1 ગ્લાસ આ જ્યુસ પીશો ને તો અનેક રોગો સામે રક્ષણ મેળવશો। એટલે આમળાની સિઝનમાં આમળાનો ખાસ ઉપયોગ કરવાનો। તો અહીંયા મેં જ્યુસ ગાળી લીધું છે। જ્યુસ સાથે આપણે થોડું વધારે પાણી ઉમેરશું, બધું સરસ મિક્સ કરી લેશું। હવે થોડા મસાલા ઉમેરશું જેથી જ્યુસ એકદમ સરસ ટેસ્ટી બને। જ્યુસ સાથે થોડો લીંબુનો રસ ઉમેરશું, સાથે જ અડધી ચમચીથી ઓછો ચાટ મસાલો ઉમેરશું। ચાટ મસાલાથી પણ આ જ્યુસમાં બહુ સરસ ટેસ્ટ આવે છે। ચપટી જેટલો સંચળ પાવડર ઉમેરશું અને 1 ચપટી જેટલું મીઠું ઉમેરશું। બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। આ રીતે થોડા મસાલા ઉમેરી અને જ્યુસ તૈયાર કરશો ને એટલે ઘરના બધાને આમળાના ફાયદા પણ મળશે અને સ્વાદિષ્ટ જ્યુસ પણ પીવા મળશે। હવે અહીં આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે, સર્વ કરી દઈશું। ફુદીનાથી ગાર્નિશ કરશું તો તૈયાર છે માત્ર 1 જ મિનિટમાં તૈયાર થઈ જતું આમળાનું સ્વાદિષ્ટ જ્યુસ। આ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે 100 ગુણોથી ભરપૂર તૈયાર થયેલું આમળાના જ્યુસની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।